નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરીવાર મળી રહ્યા છીએ ધોરણ 12 સાયન્સ વિજ્ઞાન પ્રવાહ, બરાબર. અને એમાં કેમિસ્ટ્રીની આપણે એક ચેપ્ટરની શરૂઆત કરેલી હતી, જે ચેપ્ટરનું નામ હતું આલ્કોહોલ, ફિનોલ, ઇથર, જેમાં આપણે ઘણી બધી ચર્ચાઓ કરી અને છેલ્લા લેક્ચરની અંદર આપણે આલ્કોહોલ સંયોજનોની બનાવટ અને આલ્કોહોલ સંયોજનોની બનાવટમાં આપણે પ્રથમ પ્રકાર એટલે કે એની એક બનાવટની પ્રક્રિયાનો અભ્યાસ શરૂ કર્યો હતો, જે હતું આલ્કીન સંયોજનોમાંથી આલ્કોહોલ કઈ રીતના બને. અને એમાં પાછો પેટા પ્રકાર હતો આલ્કીન સંયોજનોમાં એસિડ ઉદ્દીપકીય હાઇડ્રેશન અથવા જલીયકરણ દ્વારા. એટલે કે આલ્કીનની પ્રક્રિયા એસિડ સાથે, એસિડ ઉદ્દીપકની હાજરીમાં પાણી સાથે કરીએ તો આપણને આલ્કોહોલ નિપજ તરીકે મળે છે. અને એમાં આપણે એક નિયમનો ઉપયોગ કર્યો હતો, માર્કોનિકો નિયમ. આજે આપણે વિદ્યાર્થી મિત્રો એક નવા પ્રકારની પ્રક્રિયા જોવા જઈએ છીએ. આલ્કીન સંયોજનોમાંથી જ આલ્કોહોલ બનાવવો છે, પણ હવે નવી પદ્ધતિ દ્વારા. જે પ્રક્રિયાનું નામ છે હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન. વિદ્યાર્થી મિત્રો, આ બે પ્રક્રિયા એક સાથે આપી છે, હાઇડ્રોબોરેશન અને સાથે બીજી પ્રક્રિયા કઈ આપી છે તો કે ઓક્સિડેશન, બરાબર. એટલે એક વિભાગમાં આપણે હાઇડ્રોબોરેશન કરશું અને બીજા વિભાગમાં આપણે શું કરશું તો કે ઓક્સિડેશન, બરાબર. શું છે પેલા પ્રક્રિયાનું માળખું એની વાત કરીએ, પછી આપણે આપણા શબ્દમાં સમજવાનો પ્રયત્ન કરશું. ડાયબોરેન, ડાયબોરેન એટલે શું થાય છે વિદ્યાર્થી મિત્રો તો કે BH3 ટ્વાઇસ. ડાયબોરેનની જ્યારે આલ્કીન સંયોજનો સાથે પ્રક્રિયા કરવામાં આવે તો યોગશીલ નિપજ તરીકે ટ્રાય આલ્કાઇલ બોરેન બને છે. આલ્કીન સંયોજનોની પ્રક્રિયા કોની સાથે કરવાની કીધી છે તો કે ડાયબોરેન સાથે. ડાયબોરેન સાથે પ્રક્રિયા કરીએ તો યોગશીલ નિપજ તરીકે શું મળે છે તો કે ટ્રાય આલ્કાઇલ બોરેન. આ એક વિભાગ પૂરો થયો. કયો તો કે હાઇડ્રોબોરેશન. હાઇડ્રોબોરેશન પ્રક્રિયા ખાલી પૂછે તો શું આપણે લખી શકીએ? આલ્કીન સંયોજનોની ડાયબોરેન સાથે પ્રક્રિયા કરવામાં આવે તો યોગશીલ નિપજ તરીકે ટ્રાય આલ્કાઇલ બોરેન નિપજ મળે છે, જે જલીય સોડિયમ હાઇડ્રોક્સાઇડની હાજરીમાં હાઇડ્રોજન પેરોક્સાઇડ દ્વારા આલ્કોહોલમાં ઓક્સિડેશન પામે છે. પ્રક્રિયાનો બીજો વિભાગ આવ્યો. હવે પહેલો વિભાગ હતો હાઇડ્રોબોરેશન, હવે બીજો વિભાગ શું આવે છે તો કે આજે આપણને એક યોગશીલ નિપજ ટ્રાય આલ્કાઇલ બોરેન યોગશીલ નિપજ મળેલી છે. ઈ નિપજનું જલીય સોડિયમ હાઇડ્રોક્સાઇડ વડે હાઇડ્રોજન પેરોક્સાઇડ દ્વારા ઓક્સિડેશન પ્રક્રિયા કરવામાં આવે તો આલ્કોહોલ નિપજ મળે છે. વિદ્યાર્થી મિત્રો, બે વિભાગમાં પ્રક્રિયા વહેંચાયેલી છે. હાઇડ્રોબોરેશન પ્રક્રિયા અલગ છે, ઓક્સિડેશન પ્રક્રિયા અલગ. પણ બે પ્રક્રિયાને જ્યારે ભેગી કરશું ત્યારે આપણને એક નિપજ મળશે, જે આપણી બનાવટનો પ્રકાર આલ્કોહોલ, બરાબર. એકવાર ફરીવાર હું રિપીટેશન કરું, પછી આપણે રાસાયણિક પ્રક્રિયાઓ જોશું. એની સૌપ્રથમ આલ્કીનની ડાયબોરેન સાથે પ્રક્રિયા, ડાયબોરેન એટલે BH3 ટ્વાઇસ, ડાયબોરેન સાથે પ્રક્રિયા કરવામાં આવે તો યોગશીલ નિપજ તરીકે ટ્રાય આલ્કાઇલ બોરેન બને છે. આ ટ્રાય આલ્કાઇલ બોરેનની સોડિયમ હાઇડ્રોક્સાઇડ વડે હાઇડ્રોજન પેરોક્સાઇડ દ્વારા ઓક્સિડેશન પ્રક્રિયા કરવામાં આવે તો નિપજ તરીકે આલ્કોહોલ મળે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પ્રક્રિયાને રાસાયણિક સમીકરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. આલ્કીન સંયોજન CH3CH ડબલ બોન્ડ CH2 પ્રોપીનની ડાયબોરેન સાથે BH3 ટ્વાઇસ. વિદ્યાર્થી મિત્રો, આ BH3 જ લખેલું છે, તમે જોઈ શકો છો. BH2 અને એક હાઇડ્રોજન મેં અલગ પાડ્યો છે. શું કામ એની આપણે હમણાં ચર્ચા કરશું. તો આ BH3 ટ્વાઇસ જ છે. હવે BH3 ટ્વાઇસ લખેલું છે, પણ આ પ્રક્રિયા એટલે કે હાઇડ્રોબોરેશન પ્રક્રિયા કયા નિયમને અનુસરે છે તો કે વિદ્યાર્થી મિત્રો, એના માટે આપણે યાદ રાખશું પ્રતિમાર્કોનિકો. ચાલો, એક પ્રશ્ન ઊભો થશે, પ્રતિમાર્કોનિકો નિયમને અનુસરે છે. કઈ પ્રક્રિયા તો કે હાઇડ્રોબોરેશન. તો હાઇડ્રોબોરેશન પ્રતિમાર્કોનિકો પ્રક્રિયાને અનુસરે છે અથવા પ્રતિમાર્કોનિકો નિયમને અનુસરે છે. તો હવે પ્રશ્ન થશે, પ્રતિમાર્કોનિકો નિયમ એટલે શું? તો માર્કોનિકો નિયમ આપણને ખ્યાલ હતો. શું હતું
તો કે અસમપ્રક્રિયકનો વિદ્યુત ઋણ ઘટક કોની સાથે જોડાતો હતો? તો કે દ્વિબંધમાં જે કાર્બન પાસે ઓછા હાઇડ્રોજન હશે ત્યાં અસમપ્રક્રિયકનો વિદ્યુત ઋણ ઘટક જોડાશે. આપણી આ પ્રક્રિયામાં અસમપ્રક્રિયક કોણ છે? તમે વિદ્યાર્થી મિત્રો અલગ લખેલું હતું ને એનું કારણ આ હતું, આ પ્લસ આ માઈનસ. તો હવે આપણો આ અસમપ્રક્રિયક બની ગયો. તો માર્કોનિકોવનો એકદમ વિરુદ્ધ પ્રકારનો, એટલે એને શું નામ આપ્યું આપણે? પ્રતિમાર્કોનિકો. તો પ્રતિમાર્કોનિકોમાં શું થશે? અસમપ્રક્રિયકનો વિદ્યુત ઋણ ઘટક વધુ હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે જોડાશે. તો હવે જો આ બંધ તૂટશે અને હવે BH2 કોની સાથે જોડાશે? તો કે આ બેયમાં કોની પાસે વધારે હાઇડ્રોજન? તો કે આ કાર્બન પાસે. એટલે જો BH2 વધુ હાઇડ્રોજન ધરાવતા કાર્બન સાથે જોડાઈ ગયો અને આ કાર્બન સાથે કોણ જોડાઈ ગયું? હાઇડ્રોજન. હવે આ એક મોલ આલ્કીનનો ઉપયોગ કર્યો. હવે ફરીવાર બીજા મોલ આલ્કીનનો આપણે ઉપયોગ કરીએ. તો બીજા મોલ આલ્કીન અહીંયા મેં લખેલો છે. ફરીવાર આ બંધ તૂટશે. બરાબર. હવે આ બંધ તૂટશે એટલે શું થશે? પ્રતિમાર્કોનિકો નિયમ. તો પ્રતિમાર્કોનિકો નિયમ મારે કરવો હોય તો આ BH2 જે લખેલું છે ને હું આવી રીતના લખી શકું. બરાબર. હવે આ રીતના લખેલું છે તો આમાં અસમપ્રક્રિયક કયો થઈ જશે? આ બની ગયો. તો હવે અસમપ્રક્રિયકનો વિદ્યુત ઋણ ઘટક ક્યાં જોડાશે? તો કે આ બેયમાં વધારે હાઇડ્રોજન કોની પાસે? આની પાસે. તો આ BH કોની સાથે જોડાઈ જશે? વધુ હાઇડ્રોજન ધરાવતા હોય એની સાથે. તો જો CH3 CH, હવે અહીંયા એક હાઇડ્રોજન ખાલી પડશે તો આ હાઇડ્રોજન અહીંયા આવી ગયો. બરાબર. એટલે CH3 CH2. હવે આ CH2 આરે કોણ જોડાશે? તો કે આ BH. પણ BH પાછું કોની આરે જોડાયેલું છે? તો કે આ BH CH2 CH2 CH3. બરાબર. હવે ફરીવાર એક મોલ આલ્કીનનો ઉપયોગ કરીએ. ફરીવાર આ બંધ તૂટશે. પ્રતિમાર્કોનિકો નિયમ લાગુ પાડો. તો પ્રતિમાર્કોનિકો નિયમ લાગુ પાડીએ તો હવે હું આવી રીતના લખું તો આ માઈનસ આ પ્લસ અસમપ્રક્રિયક થઈ ગયો. તો અસમપ્રક્રિયકનો વિદ્યુત ઋણ ઘટક ક્યાં જોડાશે? તો કે આ કાર્બન સાથે. પણ આ અસમપ્રક્રિયકના વિદ્યુત ઋણ ઘટક સાથે બીજું બે આલ્કાઇલ સમૂહ જોડાયેલા છે. એટલે તમે અહીંયા જોઈ શકો છો CH3 CH2 CH2 કેટલી વાર આવી ગયા? 3 ટાઈમ્સ. અને બોરોન. તો આ જે આપણને નિપજ મળી CH3 CH2 CH2 3 ટાઈમ્સ બોરોન, તો એને શું કહેવામાં આવે છે? ટ્રાય આલ્કાઇલ બોરેન. આ એક પ્રક્રિયા પૂરી થઈ. હવે બીજી પ્રક્રિયા કઈ આવે છે? તો કે ઓક્સિડેશન. તો ઓક્સિડેશન કોના વડે કરવાનું કીધું? જલીય સોડિયમ હાઇડ્રોક્સાઇડ. એટલે જો મેં અહીંયા OH એટલે કોણ થઈ ગયું? બેઝિક માધ્યમ. NaOH એટલે કયું માધ્યમ આપે? તો કે બેઝિક માધ્યમ. તો કે NaOH બેઝિક એટલે આલ્કલી જલીય માધ્યમ એટલે H2O. અને રિડક્શન ઓક્સિડેશન કોના વડે કરવાનું કીધું? હાઇડ્રોજન પેરોક્સાઇડ. તો H2O2. તો ટ્રાય આલ્કાઇલ બોરેનની જલીય સોડિયમ હાઇડ્રોક્સાઇડ વડે H2O2 દ્વારા ઓક્સિડેશન કરવામાં આવે તો નિપજ તરીકે આલ્કોહોલ મળે છે. વિદ્યાર્થી મિત્રો આ આલ્કોહોલ કેવા પ્રકારનો થશે? તો કે પ્રાથમિક. જ્યારે આપણે આલ્કીનનું એસિડ ઉદ્દીપકીય હાઇડ્રેશન એટલે કે જલીયકરણની પ્રક્રિયા કરી ત્યારે આપણે કયો પ્રકારનો આલ્કોહોલ મળતો હતો? તો કે દ્વિતીયક. પણ ત્યારે કયા નિયમનો ઉપયોગ કર્યો હતો? તો કે માર્કોનિકો. અહીંયા આપણે કયા નિયમનો ઉપયોગ કર્યો છે? તો કે પ્રતિમાર્કોનિકો. તો બંને પ્રક્રિયામાં અલગ અલગ નિયમનો ઉપયોગ કર્યો છે. એસિડ ઉદ્દીપકીય જલીયકરણ દ્વારા પ્રક્રિયા આલ્કોહોલ બનાવીએ ત્યારે માર્કોનિકો નિયમ વાપરશું. હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા આલ્કોહોલ બનાવીએ ત્યારે કયા પ્રકારના નિયમનો ઉપયોગ કરશું? તો કે પ્રતિમાર્કોનિકો. જલીયકરણ દ્વારા આલ્કોહોલ બનાવશું ત્યારે કેવા પ્રકારનો આલ્કોહોલ બનશે? તો કે પ્રાથમિક આલ્કોહોલ. દ્વિતીયક આલ્કોહોલ. અને હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા આલ્કોહોલ બનાવશું ત્યારે કયા પ્રકારનો આલ્કોહોલ બનશે? તો કે પ્રાથમિક આલ્કોહોલ. તો આલ્કીન સંયોજનોમાંથી આલ્કોહોલ બનાવવાની બે પ્રક્રિયા જોઈ. એસિડ ઉદ્દીપકીય જલીયકરણ અને હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા. હવે આલ્કોહોલની બનાવટનો બીજો પ્રકાર જોવો છે. કયા વિભાગમાંથી આલ્કોહોલ બનાવવો છે? તો કે કાર્બોનિલ સંયોજનોમાંથી. વિદ્યાર્થી મિત્રો કાર્બોનિલ સંયોજન એટલે કયો સમૂહ હોવો જોઈએ? તો કે C ડબલ બોન્ડ O.
કાર્બોનિલ સમૂહ. બરાબર. હવે કાર્બોનિલ સમૂહ ધરાવતા હોય એવા સંયોજનો કેટલા? તો કે આલ્ડીહાઇડ, કીટોન, એસિડ, એસ્ટર. આ બધાની અંદર કયો સમૂહ આવેલો હશે? તો કે કાર્બોનિલ. હવે એમાં આપણે પાછા પેટા વિભાગમાં જાશું આલ્ડીહાઇડ અને કીટોનના રિડક્શન દ્વારા. કાર્બોનિલ સમૂહ, આલ્ડીહાઇડ, કીટોન, એસ્ટર અને કાર્બોક્સિલિક એસિડ. એમાં આપણે પહેલો પ્રકાર કયો જોઈએ છીએ? આલ્ડીહાઇડ અને કીટોનના રિડક્શન દ્વારા. એકદમ સરળ પ્રક્રિયા છે, ધ્યાન રાખશું. આલ્ડીહાઇડ અને કીટોન સંયોજનોની પ્રબળ રિડક્શન કરતા, અને પ્રબળ રિડક્શન કરતા તરીકે કોનો ઉપયોગ કરી શકાય છે? તો કે સોડિયમ બોરોહાઇડ્રાઇડ અથવા લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ વડે રિડક્શન કરવામાં આવે તો અનુક્રમે એટલે તો કે આલ્ડીહાઇડ માંથી કેવો આલ્કોહોલ મેળવી શકાય છે? તો કે પ્રાથમિક આલ્કોહોલ મેળવી શકાય. જ્યારે કીટોન માંથી કેવો આલ્કોહોલ મેળવી શકાય છે? તો કે દ્વિતીયક આલ્કોહોલ મેળવી શકાય છે. અહીંયા એક પ્રક્રિયા આપણે આપી છે, ઉદાહરણ તરીકે આ કોણ થશે? RCHO, એટલે એને શું કહી શકાય? આલ્ડીહાઇડ. આલ્ડીહાઇડ નું જ્યારે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા સોડિયમ બોરોહાઇડ્રાઇડ વડે રિડક્શન કરીએ તો આપણને કેવો આલ્કોહોલ મળે છે? પ્રાથમિક. જ્યારે કીટોન RCOR' કીટોન નું જ્યારે રિડક્શન કરવામાં આવે, એટલે કે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા સોડિયમ બોરોહાઇડ્રાઇડ વડે રિડક્શન કરવામાં આવે તો આલ્કોહોલ કેવા પ્રકારનો મળે છે? દ્વિતીયક. બરાબર. આલ્ડીહાઇડ માંથી પ્રાથમિક આલ્કોહોલ, કીટોન માંથી દ્વિતીયક આલ્કોહોલ. હવે કાર્બોનિલ માં આપણે એક પ્રકાર પૂરો કર્યો, આલ્ડીહાઇડ અને કીટોન માંથી કઈ રીતના મળે. હવે આ કાર્બોનિલ સમૂહ બીજા બે સંયોજનની અંદર હાજર છે. કોણ? તો કે એસિડ અને એસ્ટર ની અંદર. તો બીજો પ્રકાર આપણો આવશે એસિડ અને એસ્ટરના રિડક્શન દ્વારા. એકદમ સરળ પ્રક્રિયા. કાર્બોક્સિલિક એસિડની પ્રબળ રિડક્શન કરતા વડે રિડક્શન કરવામાં આવે તો પ્રાથમિક આલ્કોહોલ નિપજ મળે. કાર્બોક્સિલિક એસિડ પ્રબળ રિડક્શન કરતા તો આપણે ઉપર હમણાં ચર્ચા કરી, લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ અથવા સોડિયમ બોરોહાઇડ્રાઇડ. અને આ આપણને કેવા પ્રકારનો આલ્કોહોલ મળ્યો? RCH2OH. જ્યારે વર્ગીકરણ કર્યું હતું ત્યારે આને કયા પ્રકારનો આલ્કોહોલ કહી શકાય છે? તો કે પ્રાથમિક આલ્કોહોલ. બરાબર. હવે એસ્ટર માંથી આપણે આલ્કોહોલ કઈ રીતના મેળવી શકાય? પણ વિદ્યાર્થી મિત્રો, વૈજ્ઞાનિકોએ આ પ્રક્રિયાની જ્યારે રચના કરી અથવા પ્રક્રિયા દ્વારા સાબિત કર્યું તો આમાં આપણે જે આ લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ નો ઉપયોગ કરીએ છીએ એ અતિશય મોંઘો એટલે કે ખર્ચાળ પ્રક્રિયા છે, જે આવી પ્રક્રિયાઓમાં ઉપયોગ કરવો હિતાવહ નથી આર્થિક રીતના. બરાબર. તો હવે વૈજ્ઞાનિકોએ એક અલગ પ્રક્રિયા આપી. શું? તો કે સૌપ્રથમ કાર્બોક્સિલિક એસિડને એસ્ટરમાં રૂપાંતર કરી નાખો. કાર્બોક્સિલિક એસિડને શેમાં રૂપાંતર કરી નાખવાનો? એસ્ટરમાં. તો કાર્બોક્સિલિક એસિડને એસ્ટરમાં રૂપાંતર કરવો હોય તો કઈ રીતના? તો કે કાર્બોક્સિલિક એસિડની આલ્કોહોલ સાથે એસિડ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરીએ તો આપણને શું મળે છે? તો કે એસ્ટર. સૌપ્રથમ શું કરશું? કાર્બોક્સિલિક એસિડની આલ્કોહોલ સાથે એસિડ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરીએ એટલે સૌપ્રથમ આપણને મળે છે એસ્ટર. હવે આ એસ્ટરનું ઉદ્દીપક વડે ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયા કરીએ એટલે વિદ્યાર્થી મિત્રો સરળતાથી પ્રાથમિક આલ્કોહોલ મેળવી શકાય છે, નહીં કે લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ નો ઉપયોગ કર્યા વગર. બરાબર. તો લિથિયમ એલ્યુમિનિયમ હાઇડ્રાઇડ નો ઉપયોગ કર્યા વગર આપણે પ્રાથમિક આલ્કોહોલ મેળવી શકતા. પણ એમાં એક પ્રક્રિયાનો ઉમેરો કરવો પડ્યો. શું કર્યું આપણે? કાર્બોક્સિલિક એસિડની આલ્કોહોલ સાથે પ્રક્રિયા કરી એસ્ટર બનાવ્યો અને એસ્ટરનું H2 એટલે કે રિડક્શન પ્રક્રિયા કરીએ તો આપણને પ્રાથમિક આલ્કોહોલ મેળવી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આલ્કોહોલની બનાવટની બે પ્રક્રિયાઓ આપણે અહીંયા આજે પૂરી કરી. પહેલો પ્રકાર હતો આલ્કીન સંયોજનો. એમાં બે વિભાગ, એસિડ ઉદ્દીપકીય હાઇડ્રેશન અને હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન દ્વારા. એસિડ ઉદ્દીપકીય હાઇડ્રેશન, માર્કોનિકો નિયમ, દ્વિતીય આલ્કોહોલ મળે. હાઇડ્રોબોરેશન ઓક્સિડેશન, પ્રતિ માર્કોનિકો પ્રાથમિક આલ્કોહોલ મળે. બીજો પ્રકાર હતો કાર્બોનિલ સંયોજનમાંથી. તો કાર્બોનિલ સંયોજનમાં પાછા પેટા બે પ્રકાર, આલ્ડીહાઇડ અને કીટોન દ્વારા.
તો આલ્ડીહાઇડ અને કીટોન દ્વારામાં આલ્ડીહાઇડ નું રિડક્શન કરો તો પ્રાથમિક આલ્કોહોલ, કીટોન નું રિડક્શન કરો તો દ્વિતીયક આલ્કોહોલ. જ્યારે એસિડ અને એસ્ટર માંથી આલ્કોહોલ મેળવવાની વાત કરીએ તો માત્ર એક જ પ્રકારનો આલ્કોહોલ મળે છે અને એ કયો પ્રકાર છે તો કે પ્રાથમિક આલ્કોહોલ. તો વિદ્યાર્થી મિત્રો તમે આને ઘરે પણ એક બે વાર લખી અને તૈયાર કરી શકો છો. જેટલી વાર તમે લખવાનો પ્રયત્ન કરશો એટલી આ સરળ થઈ જશે લખવાને યાદ રાખવા માટે. હજી બનાવટની પ્રક્રિયાઓ બાકી છે જે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર ચર્ચા કરશું. ત્યાં સુધી સ્ટે હોમ, સ્ટે સેફ.